हाथे राणी वृद्धन करवा मળી ફેણ કુવામાં ઉતારી દીધી। પાવાની દેવી હગતની બાર જોડી વન રામ વઈ ગઈ। રણની દેવી ને જેવા રાત લઈ ને જેવા રાત લઈ લીધું વસતી કેવું નો માની। હાથે રાણી વિચાર કરવા મળી। મહિનો 2 મહિના 3 મહિના 4 મહિના 5 મહિના ના વાદણ કોને રાણી જલે સાલ જી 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 પાવાની દેવી હગતડી વિચાર કરવા મળી। બાપ આપણો સેવક વિયો ગયો। રણની દેવી રાત લઈ લીધું પણ ભગવાન ને વાત કરી વિધાતા લેખ લખેલા। કોરડીના મારેલા કોરડિયા સંતાન પાકે 9 મહિનાના વાદન રાણી જલે સાલે। કુવાની અંદર રાણી જલે સાને દીકરાનો જલમ થાય। દીકરાનો જન્મ થયો। અંધારિયો કુવો દીવા પાણી મળે નહીં। ક્યારે ખાવાનું મળે ક્યારે ન મળે। આ તો અંધારિયા કુવામાં કુંવરનો જન્મ થયો। ઓલી છોયરણી જોવા મળી તારું નખો જાય કે આ શું થયું। રાણી જલેસા બોલે રે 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 આમ ખોળા મળી ગયું। મારી દેવીએ મારું જતું પાનું રાખ્યું। 1 દિનો 2 દિનો 3 દિનો 4 દિનો 5 દિનો 6 જમણ પૂરા થયા। નામ પાડવાનું થયું। આપણા રાણીઓ શું કરે? કાકા મળે ને કટમ મળે ને મોહળ મળે ભાઈઓ મળે ને। રાજમાં અંધારું રણની દેવીએ રાજને જેવા લઈ લીધું। કારણ કર્મ આપણે કરવાના નાતેલાની દીકરીને ભોગવવાનું। हाथे रानी राज नो वायक आतो गौरम रत्न बोलाय। बाप हमारा दीकरा नु नाम पाडवानो। कंकुना अक्षर लखेला जाली गुजरात नु नाम। पानो खोल्યું વિધાતાના લેખ લખેલા કે બેન આના માથે બહુ દુખ આવશે પણ વહાલા દાડાને સુખનો દાડો આવશે અને આનું નામ આવે છે જલિયો। जालम सिंह नाम राखे इनु नाम जलियो के बोलावे। हमल जो बापनी देवी हाटू नातेला केवू दुख पड़े छे। कर्म करे बापा अने भोगवानु दीकराने अने नातेलानी दीकरीओ। पावानी देवी ने पुकार करो रानी जले साये। हाँ भल पावानी देवी जतू पानु राख जे। 15 दाड़ा नो महीना 2 महीना नो 3 महीना नो 4 महीना नो बात करता वार लागे। दुखना दाड़ा कुवानी अंदर भोगवे क्यारे खावानुं मळे क्यारे नो मळे। 15 वर्षनी उमर बनी। राजो जलियो बोली उठे मां आ अंधारियो कुओ आई कई अंधवाळું नहीं। आई बीजा कोई माणा ने हाथ मारी माताओनो हाथमां हूँ बीजू कोई सही केम नहीं अंधारिया कुआमां। राणी जलेसाए बो हारो कीधो। हाँ बळ ए मारा जलिया विधाता ना लेख लख्या। लेख पड़ी गया एवळा आवोला भवना कर्म नथी। आ भवना आवोला भवना कर्म नथी। आ भवना कर्म। बापनी कईनी कोण भरे दीकरो भरे। વાત કરતા વાર લાગે મળે। તમારી રજા હોય તો રાજની બહાર જાઓ કે બેટા આપણે રાજમાં નથી જાય। રાજા જલિયા એ હૈ જલી રે રે હશે બેટા। જાય નો વાંધો નથી।
પણ જોજે રાજમાં નો જતો, કુવાની બહાર નીકળે, રાજની ખરવાડ ની અંદર 10-15 છોકરા જડી દેડો ખોલે, તાજ એનું ભર્યું, ભાઈ મને રમાડશે મારા બાપા, કે ક્યાંથી ના આવ્યો છું, કે હું રાજનો જ છું, કે તારે રમવું હોય તો તારે જરીક વાર ઉભું રહેવું પડે, હશે ભાઈ, વેળા તો પડે, કક લેવું હોય તો કક દેવું પડે, કેમ ફિલ્ડિંગ ભરી છે ભાઈ? જલિયાનો જલિયો વિચાર કરે ત્યારે મારો દાવ આવે, જલિયાનો દાવ આવી ગયો, હાથમાં દંડો જેવો દડીને ટોટો મારે, રણની દેવીના ખોળામાં જઈ પડ્યો, રણની દેવીના ખોળામાં જઈને પડ્યો, આમ જોઈ તારું નખો જાય કે આવો દડો તો આવો કોણ છે બળવાળો, તે મારા ખોળામાં આવીને દડો પડ્યો, હશે હમણે જીનો હશે નું લેવા આવશે, ઓલે રાતના દીકરા બોલી ઉઠ્યા, જા દડાનો ટોટો તે મારે તું જન લઈ આવી, જલિયો હાલી નીકળ્યો મારી લાડ દીદી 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 જલિયો જ રાજમાં ઉભો રે, રણની દેવી કના જઈ, એમાં બાપુજી મારો દડો અહીં કરાયો છે, કે આ ભાઈ તારો દડો આવ્યો છે, આ દડો તારો છે, કે રણની દેવી આમ જોયું કે માનો ના માનો પણ ઓલા હાથે મારકણિયાનો આ લોહી લાગે, રણની દેવીએ પૂછ્યું, બહુ સારું પૂછ્યું, સાંભળજો, કયું તારું રાજ, કોણ તારો બાપ, કોણ તારી માં, ક્યાં તારું ઠેકાણું? જલિયાએ બહુ સારો જવાબ આપ્યો, કયું મારું રાજ, કયું મારું ઘર, કોણ મારી માં, કોણ મારો બાપ, મને ખબર નથી, કોણ મારી માં, કોણ મારો બાપ, ક્યાં મારું ઘર ને ક્યાં મારું રાજ, મને કાંઈ ખબર નથી. હા બોલી લેના મારી રણની દેવી, મારી રણના રણો કાની બાપુજી, આમને તો પૂછ ના લુગડા પહેરે, મારી દડી મને આપો તો હું લઈને જાઉં, કે દડી તને એમ ન મળે, તારે કદ દેવું પડે, તારે કદ કરવું પડે. રણની દેવી વિચાર કર્યો કે હેમસંગ નું કુળ છે, અત્યારે આને મારી નાખી તો કાલ લોકો મારી ટીકા કરશે, તો લાયાના આકરા આકરી વેટ બતાવે. રણની દેવી વેઠ બતાવી, રણની દેવી વેઠ બતાવી, સાંભળ બેટા, તારી દડી તને મારે આપવાની છે, પણ મારા રાજની અંદર સિંહણના દૂધનો ખપ પડ્યો, સિંહણનું દૂધ લાવી દે. અરે મારે કોઈ દી મારા બાપાએ સિંહણ નહીં જોઈ, કે તારે સિંહણનું દૂધ તું ન લાવ તો તને મારી નાખ્યામાં આવશે. જલિયો બોલે મારી નાથ, જલિયો બોલે ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ભાંગલની દેવી, ક્યાં ગઈ? બાપ આને દેવીની ખબર નહીં હશે. રણની દેવી હાથમાં તાંબાની ઝારી આપી કે સિંહણનું દૂધ લાવી દે તો તને દડી મળે. હાથમાં ઝારી લઈ, એક આંખમાં સરાવણ, બીજીમાં ભાદરવો, ફેણ કુવેજીનું ભર્યું, હાથે રાણીનો પગે લાગ્યો. માં રાજની અંદર ગયો તો અને મને આકરા આકરી વેઠ બતાવી છે. બેટા કેવી વેઠ છે કે સિંહણનું દૂધ લાવવાનું છે. તાર રાણી જલેસા બોલી ઉઠે, જોજો માં કેવી હિંમત આપે છે કે બેટા
કે સિંહણ નું દૂધ લાવવું એટલો નાની એવી વાત છે મારા દીકરા. મારી પાવાની દેવી ક્યાં ગઈ, ક્યાં ગઈ, મારી દેવી ક્યાં ગઈ. મળાય અત્યારે મારો જલી ઓદાણ છે. કરામા કરવા વાળા આવ્યા ગયા રે રે મારી પાવાની દેવી, મારી પાવાની દેવી રે અત્યારે મારા જલિયા હામું આવ્યું હતું. જોજે મળી અજાણી છે કે જા બેટા તારી પાવાની દેવી તારી ભેળી રહેશે, બીકતો નહીં, ભડકતો નહીં. જલિયો હાથ કામાની ધારી લઈ હાથે રાણીનો પગે લાગીને હાલી નીકળ્યો. ભાગવાન ઉડાવન તેજવાન મધરી રાતે જલિયો હાલી નીકળ્યો એ ઘોરવનમાં. ક્યાં જાવું ક્યાં નહીં, ક્યાં મને સિંહણ મળે, ક્યાં દૂધ મળે, ક્યાં મળશે દૂધ, ક્યાં મળે સિંહણ. અઘોર વનની અંદર જઈ વડનું ઝાડ આવ્યું. દાદેવી હામું લીધો કે લાય બે ઘડી લીંદરા લઈ લે. આડો પડ્યો છે એક આંખ સરાવડ બીજીમાં ભાદર. ઊંઘ તો આવે નહીં, દુખિયા માણસ કોઈ દી ઊંઘ આવે, સુખિયા ને ઊંઘ આવે. વિચાર કરવા મંડ્યો, વિચાર કરવા મંડ્યો રે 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 રે. પણ ભગવાનને વાત કરવી, મારી પાવાની દેવી છે ને, દેવી જેવું દયાળુ નહીં કોઈ, દેવીને તરત દયા આવે. પણ વનની અંદર સિંહણ વેલીના બે બસા, સિંહણના બસા વિશે વાસના મૂકી પાવાની દેવી. સિંહણના બસા હાલી નીકળ્યા, સિંહણના બસાવલા જલિયા કને જાય રે. જલિયા રાજા કને જઈ જલિયો રડતો તો વિના તેના આહુડાનો ફો મળ્યા. મામા કેમ રડો છો? એ ભાઈ તમે કોણ છો? બાબા મેં સિંહણના બસરા છે. જલિયો કે સિંહણ આવી જશે તો મારી નાખશે. આહુડા મૂકી અને સિંહણના બસા બોલ્યા, મામા તમે રડશો નહીં, આ ઝાડ ઉપર સડી જાવ, હવારે દાડો ઉગે, મારી માં કે નાની તમને દૂધ અપાવું છું, કારણ કે મારી માની ડીટડીએ નહીં અડી. જનાવર સમજવું કહેવાય રે. હવારે દાડો ઉગે, સિંહણ સારો સરી અને બસડાને પોકાર કરવા માટે ડોકાર નાખવા માટે મારા બસડે થાય છે. એક ડોકાર નાખે બસડા દેનું ભર્યા, બસડા ડૂટડી અડ્યા નહીં. બટા કેમ નથી ધાવતા? માં એક કાળા માથાના માનવીને મેં વચન આપ્યું, એને મેં મામો કીધું, જાન કીધું એને દૂધ નો હાથ, તાલ કે તારી ડૂટડી અમારથી નડાય નહીં. સિંહણ બોલી, હા બોલો મારા બસડો જાવના, મારા બસડો જાવના, તમારા મામા નથી બોલાય લાવો. અરે બેટા એમાં હું વાત, તમે એને મામો કીધો હોય તો એ મારો મરી જાય ભાઈ કહેવાય. જાઓ તમારા મામાને બોલાય લાવો. બે બસડા થોડા દોડ ઉપડ્યા. જલિયા રાધાને કહેવા માંડ્યા, મામા હાલો તમને મારી માં બોલાવે છે. જલિયો વિચાર કરવા માંડ્યો, તારું નખો થાય, આ સિંહણ કને જઈશ તો મને મારી નાખશે. પણ લાય રાજમાં જઈને મરવું છે ને, એ મરવું છે, સિંહણના મોતે મરવા દે. બીકતો બીકતો હાલી નીકળ્યો જલિયો બીકતો ડગલા ફૂકતો સિંહણ કને તેનું ભર્યું. સિંહણ વાસના આવી. સિંહણ બોલી, મારા ભાઈ મારા બસડાએ તને મામો કીધો,
તું મારો ભાઈ કહેવાય, તને મરાય કેમ? લેને મારા વીરા એ મારા વીરા, મારા ભાઈ, મારા બસડાએ તને વચન આપ્યું છે ને, મારી ડીટડીએથી દૂધ દોઈ અને તારી ટામાની જારી ભરી લે. જલિયો રાજા વિચાર કરવા મળ્યો કે જનાવરે જો મને ભાઈ માન્યો હોય તો એ મારી બેન કહેવાય. મારી બેન તારી ડૂટડી મારે કેમ મળે? મને પાપ લાગે, ધર્મ દુઃખ આવી ગયું. ધરામાં સંકટ યાજુ મારી નાદ ધર્મ સંકટ આવ્યું. સિંહણ કે હવે હું કરું? સૂર્યનારાયણ ને અરજ કરી, સાંભળ મારા નાથ, ત્રિલોકના નાથ, આને મેં મારો પોતાનો ભાઈ માન્યો હોય તો મારા નાથ મારી ગરીબની એક અરજ સાંભળ. મારી ડૂટડીએથી દૂધની શેડ ફૂટવી જોઈએ. મારા સૂર્યનારાયણની અરજી સાંભળી ગઈ. સિંહની ડૂટડીએથી હદારથી દૂધની શેડ ફૂટી. જલિયાની જેવી તાબાની જાજી ફરજ લિયો રાજારી. એ મારા ભાઈ સાંભળ બાપ, તું મારો ભાઈ ને હું તારી બેનડી, આ તારા ભાણે દૂધ લે જા તારા રાજમાં. સીધી જલિયો રાજા બોલ્યો, માં મારી બેન, આ મારો રાજા હાસુ નહીં માને કે આ સિંહણનું દૂધ છે એવું. આની કોઈ નિશાની તો હોવી જોઈએ ને કે જા મારા ભાઈ મારા બસડા લઈ જા, તારું કામ પતે નહીં કે મારા બસડા પાછા મૂકી જજે. પોતાના રાજની અંદર જાય. રણની દેવીને જઈ અને સિંહણનું દૂધ આપ્યું. રણની દેવી આમ જોવા મળી, તારો ભલો થાય. અને જલિયા રાજાએ બહુ સારું કીધું, આ જગતમાં નથી કોઈ, મારો જગતમાં નથી કોઈ. પણ રણની દેવીએ ખમા તો ન કીધી, પણ તેથી રણની દેવીએ કીધું, હા બર બાપ, મારા રાજની અંદર છે ને ખેતર કરાડાની જરૂર પડી છે, ખેતર કરોડું લાવી દે. દુખિયા લારી દુખિયા ના દુખ પર મરી મારા બાપા દાદાની મરી માં જીવલી. પણ આ છેતર કરહડું ક્યાંથી લાવું બાપ? જલિયો રાજા છે ને ખાણ કુવે જઈ અને હાથે રાણીને કીધું, માં મને બીજી વેટ બતાવી છે, ખેતર કરોડો લાવવાનું છે. અરે બેટા એમાં હું એ તો નાની વાત છે, કારણ કે તું સિંહણનું દૂધ લાવ્યો ને તો હવે તો તારું ખેતર કરોડું તું લાવી દે. મારી દેવી તારા ભાગ લે છે, મારી પાવાની દેવી.
જોજો મારી નાચ આ દુખિયાના દેખ પડે છે વેળા પડે અગર વનની અંદર જાય સિંહના બસડાને બોડે મૂકી અને સદનના ઝાડ વેચી હામો લીધો સદનના ઝાડવે જઈ અને બાપ હામો લીધો એક આયુષમાં શ્રાવણ બીજીમાં ભાદરવો ક્યાં ગઈ મારી પાવાની દેવી પણ ગરીબડાને મારતી ને હો પણ પાવાની દેવીની એવી દયા થઈ સદનના ઝાડને અને સદનના ઝાડની ઉપર હંસને હસડો જલમો જલમના આંધળા અને જેના ચાર ચાર બસડા ચાર દિશાની અંદર થયેલા અને જેથી હંસને એવી વાસના આવી કે આ જગતની અંદર કોઈ કાળા માથાનો માનવી હોય અને આ શેષ નાગ લબડ્યો છે એને કાપી એનું રુધર લઈ અને અમારી અઘાર એને મિક્સર કરી જો અમારી આંસુમાં આગે ને તો બાપ લામે દેખતા થઈ જઈ આવી વાત જલિયો સાંભળાય અને કાને અવાજ ગયો ને બાપના અને માથા ઉપર જોયું ત્યારે શેષ નાગ લબડ્યો કેડીથી કટાર કાઢી અને શેષ નાગને ધડથી મસ્તક જુદું કરી એનું લોહી હથેળીમાં લઈ અને હંસની અગાર લઈ એને હથેળીમાં મિક્સ કરી અને હંસને હંસડીને આંસમાં આંગે ને જલમો જલમના આંધળા આદમીને દેખતા કર્યા બાપ બોલે બેટા મારા ભાઈ તેમને જલમના આંધળા હતા તેમને દેખતા કર્યા તો મધરી રાજા વનમાં કેમ જલિયો વાત કરે એ બેન મને મારા રાજાએ આગલા માથની વેટ બતાવી છે છેતર કરહડાની નથી કોઈ મારી નાચ આ જગતમાં મારું કોઈ નથી ભાઈ મારા ચાર બસડા છે ચાર દિશાની અંદર ગયા છે પેલી દેશમાં બસું આવે એને પૂછે હે માં તમને કોને દેખતા કરે કે આ કાળા માથાનો માનવી છે એને અમને દેખતા કરે છે બાપ પણ એને એવું દુઃખ છે કે હુકમના ખંડની અંદર છેતર કરોડો છે એને લેવા મોકલ્યો છે એના રાજા જલિયો બોલે મારી નાચ ક્યાં ગઈ મારી પાવાની દેવી મારો ન બોલો પોકાર હાંભળ ત્રણ દશાના બસા આવી ગયા પણ વાવડ ન આવ્યું ઉગમણી દશાનું બસું આવ્યું આવી પોતાના માવતરને દેખતા ભાળે ને બધી નાઈ અને સીધી કીધું કે મળી તમને દેખતા પુણ્ય કર્યા અરે બટા કે આ કાળા માથાનો માનવી છે ને આને પણ આના માથે બહુ દુઃખ છે કેવું દુઃખ છે કે છેતર કરવાની રાજની અંદર જરૂર છે અરે મારી એમાં શું એ તો નાની એવી વાત છે આવ્યું મારી કરી હસનું બસું બોલે મારી નાચ
હાલો ને મારા મારી મારી પીઠ માથે સવાર થાવ એ મામા મારી પીઠ ઉપર સવાર કરો હવે દાડાની સેણ ફૂટે અને તમને યાદ લઈ જાઓ હસના બસાની ઉપર સવાર કરી અને મારી પાવાની દેવી મારી કડે પાવાના રાજની દેવી પાકુનો તાર માંડી દે મારી નાચ પાકુનો તાર માંડી દે ક્યાં ગઈ મારા બાપની માયા મૂકી દે પાવાની દેવી તારી માયા ગઈ મૂકું હરી હાથો ગવના એની અંદર જાય બાબો અને દાડાની સેણ ફૂટી હરી હાથો ગવના એની છેતર કરોડું દેવનો મેળો અને દેવનું છેતર કરોડું ક્યાં ગઈ મારી પાવાની મારા બાબર દુનિયાની ભગવા ભેખની દેવી ઓછિયાનો કપોરો મરાય નહીં આ બેના ચા ધરતી આજી જારી એ દાદાની સડી ફૂટી અને છેતર કરોડાની ફરતા દેવું મેળો હવાની જેવી વાત કરે બધા અમારે મારા દલિયા જગત એને તારું 100 રૂવાનું કે એક રૂવાનું ખાડું થવા દેવું ને બાપલા તો જગત એને મને પાવાની દેવીને ખોટ લાગી જાય હો જગતની અંદર માં સિવાય કોઈનો આશરો નથી પોતાનો કળ જેની ભાગલ બને ને તારી દેવીને સાંભળે છે પોતાનો કળ રવા દે મારા દલિયા બીજી જલઈ ભડકી જલઈ આ ભેલા જા ધરતી ગોલી દિયામાં એક દી બોલતો પાવો નો બનાવી દેવો તો મન રતનિયાની જેવી ખોટ લાગી જા એવડા જગતની માય એક દી બોલી બીજું બોલવા જવું અને માંડી બીજા નંબર માંડવા જવું ને તેથી તો મારા બાપ રતનિયા ભાગલે દેવી નો કહેવાય હો મારી ભાગલે દેવી નો કહેવાય હમણીનું રૂપ લઈ અને મારા બાપની દેવી છે ને છેતર કરોડાના જોંટ મારે અને જ્યાં છેતર કરોડું લઈને જેમ હાલી નીકળે ને તાર 33 કોટી દેવનો મેળો પાછળ હાલે બાપ આ કોણ છે કોણ નહીં આ દેવનો ધારવો લઈ જા મારો દેવનો મેળો આ કોણ છે આપણો મેળાવો છે ને
આપણું સદનનું ઝાડ છે ને આ કોણ લઈને જાય છે દીવનો મેળો પાછળ આય પકડું પણ પાવાની દેવી ચીકી બોલી ઉઠી પાવાની દેવી બોલે પણ બાપ જગત ની અંદર મારી પા પાવાની દેવી છે ને મારી ગઢ પાવાની દેવી ઉભી રહી બાયુ રવાજ મારી વસ્તી હાટું થઈ અને મારા બાપલા લઈ જવું પડે છે હો આ મારું કોણ છે પાવાની દેવી ને આ જગતમાં મારી વસ્તી હાટું થઈ મને પાવાની દેવી ને ખબર પણ જગત ની અંદર કહે છે ધર્મ ધર્મ નું હકું માણા માણા નું હકું પાવાની દેવી બોલી ઉઠી બાપ મારા કળને અત્યારે દક્ષ છે ને મારા જલિયાને વેળા